नमस्कार आफ्टरनून प्राइम टाइम साथे हूँ छु मानसी। महत्वना समाचार थी शुरुआत करिए तो प्रदेश भाजपना कोर कमिटी नी जाहरात थई चुकी छे। कोर कमिटी में 12 नेताओं नो समावेश करवामां आव्यो छे, जेमां विजय रूपाणी, नितिन पटेल सहित मोटा भागना जूना जोगीओनी बादबाकी करवामां आवी छे। तो सीआर पाटिल, गणपत वसावा, शंकर चौधरी सिवाय तमाम नवा कोर कमिटी में लोको जोवा मळी रह्या छे। सीआर पाटिल, भूपेन्द्र पटेल, रत्नकार, जीतू वघाणी, भार्गव भट्ट, रजनी पटेल, प्रदीप सिंह वाघेला सामिल छे। तो विनोद चावड़ा, हर्ष संघवी, रंजनबेन भट्ट नो पण समावेश थयो छे। गणपत वसावा अने शंकर चौधरी ने पण स्थान मळ्युं छे। तो भाजपनी कोर कमिटीनी टीम छे तेना नाम जाहेर थई गया छे। आगामी समयमां विधानसभानी चूंटणी आवी रही छे, तेने लईने अत्यारथी ज तैयारीओ जोरशोरथी चाली रही छे। पोताने ज टिकिट मळवानो मधु श्रीवास्तवनो दावो, मने ज टिकिट मळशे तेवो मधु श्रीवास्तवे दावो कर्यो छे अने साथे कह्युं छे के हुं बहुमतेथी पण जीतीश, हुं हमेशा भाजपनो वफादार रह्यो छुं। मधु श्रीवास्तवे कह्युं छे के हुं भाजपमां छुं अने भाजपमां ज रहेवानो छुं तेवुं निवेदन आप्युं छे। मधु श्रीवास्तवे उल्लेखनीय छे, बोर्डना चेरमेन पदेथी राजीनामुं आपवा माटे मधु श्रीवास्तवने पण कहेवामां आव्युं छे, परंतु हज सुधी मधु श्रीवास्तवे राजीनामुं नथी आप्युं। नक्की हूँ जीतवानों, नक्की भारतीय जनता पार्टी में रहेवानों, नक्की अने भारतीय जनता पार्टी में छू अने भारतीय जनता पार्टी में रहेवानों सवाल आवतो नथी। हूँ भारतीय जनता पार्टी नो वफादार मानस छू अने सेवक छू अने भारतीय जनता पार्टी माटे हमेशा प्राणनी बाजी लगावतो आयो छू। एटले मने विश्वास छे टिकिट मने ज मळवानो अने हूँ ज जीतवानो अने चोक्कस सारा बहुमतथी जीतवानो। गांधीनगर में आज राज्य सरकार की कोर कमिटी की बैठक मळवानी छे। सांजे मुख्यमंत्री निवास स्थाने आ बैठक मळशे। राज्य सरकार आज नवी गाइडलाइन्स जाहिर करी शके छे। तो कोरोना केस वधी रह्या छे तेने लईने आ बैठक में चर्चा करवामां आवशे। तदुपरांत वधु नियंत्रण मूकवा के नहीं तेना पर कोर कमिटी में विस्तृत चर्चा पण थशे। तो रात्रि कर्फ्यू नो समय वधाराशे के नहीं तेना पर सौनी नजर मंडरायेली छे। कोरोना केस दिन प्रतिदिन वधी रह्या छे अने तेने लईने आज कोर कमिटी की बैठक सांजे मुख्यमंत्री निवास स्थाने मळवानी छे, जेमां कोरोना ना नियमों ने लईने चर्चा करवामां आवशे। केवी नीति नियंत्रणो लादवामां आवे तेने लईने पण चर्चा करवामां आवशे। तो रात्रि कर्फ्यू ने लईने पण कोई निर्णय आवी शके छे तेवुं लागी रह्युं छे। रात्रि कर्फ्यूना समय में कोई फेरफार थशे के नहीं ते जोवुं रह्युं। कोरोनानी पीक ने लईने बोल्या छे टास्क फोर्सना सभ्य, आगामी 2-3 अठवाडियामां पीक आवशे। डॉक्टर मावणकर कह्युं छे आवुं के आगामी 2-3 अठवाडियामां कोरोनानी जे त्रीजी लहेर छे तेनी पीक आवी जशे। जान्युआरीना अंत अथवा तो फेब्रुआरीना प्रथम वीकमां केस घटवानुं शरू थई जशे। तो पहला मोटा शहेरोमां केस घटवानी शरूआत थशे अने तेवी शक्यता अत्यारे लागी रही छे। तदुपरांत फेब्रुआरीना मध्यमां गुजरातमांथी केस घटवानी शक्यता थशे। तो हजु पण संक्रमण वधे तेवी शक्यता अत्यारे रहेली छे तेवुं डॉक्टर मावणकरनुं कहेवुं छे। शरदी खांसी होय तो तरत ज टेस्ट करावानी जरूर नथी तेवुं पण कह्युं छे। तो कोरोनाना केस अत्यारे वधी रह्या छे तेने लईને डॉक्टर मावणकરે નિવેદન આપ્યું છે। જે લોકો આ મોડેલિંગ કર્યું છે એના પરથી લાગે છે કે જાન્યુઆરી એન્ડ અથવા ફેબ્રુઆરી પહેલા વીક સુધી ગુજરાતના મોટા શહેરોમાં તો ચોક્કસ ઘટવા માંડશે અને એ સાથે મેં કહ્યું એ પ્રમાણે નાના શહેરોમાં કદાચ ફેલાય ને એમ પછી ધીમે ધીમે ફેબ્રુઆરી 15 સુધી આખા ગુજરાતમાં સંખ્યા ઘટી જશે એવું ચોક્કસ લાગી રહ્યું છે। ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં શાક માર્કેટમાં ભારે ભીડ જામી હતી। ખેડા જિલ્લામાં સતત કોરોનાના કેસ વધી રહ્યા છે અને તેની વચ્ચે નડિયાદમાં શાક માર્કેટમાં વેપારીઓ અને ગ્રાહકોની ગંભીર બેદરકારી કોરોનાને નિયંત્રણ આપી શકે છે। ગુજરાત સહિત ખેડા જિલ્લામાં પણ દિવસે ને દિવસે કોરોનાનું સંક્રમણ વધતું જાય છે, ત્યારે ગઈકાલે માત્ર ખેડા જિલ્લામાં 112 જેટલા પોઝિટિવ કેસ મળી આવ્યા હતા। વેપારીઓ અને શાક ખરીદનારા ગ્રાહકો માસ્ક વગર ફરતા નજરે ચડ્યા હતા। શાક માર્કેટમાં ખરીદી દરમિયાન સોશિયલ ડિસ્ટન્સના ધજા ગ્રાવડ્યા હતા। તો નડિયાદના નગરવાસીઓ અને ગ્રાહકો વધતા જતા કેસો વચ્ચે પણ પોતાની જવાબદારીનું ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે। આ દ્રશ્યો છે ખેડાની શાક માર્કેટના કે જ્યાં લોકો બેફિકર જોવા મળી રહ્યા છે, જ્યાં કોરોના હોય જ નહીં તે પ્રકારે।
કોરોનાને કાબુમાં લેવા માટે કોંગ્રેસ સલાહ આપી છે. 5 દિવસની રજા જાહેર કરીને સરકાર કડક નિયંત્રણો લાવે તેવી સલાહ કોંગ્રેસે આપી છે. ત્રીજી લહેરની ચેઇન તોડવા માટે 5 દિવસની રજા જાહેર કરો અને આવી માંગ કોંગ્રેસે સરકાર સમક્ષ કરી છે. તો કોરોનાના કેસ સતત વધી રહ્યા છે તેને લઈને કોંગ્રેસે સરકાર સમક્ષ માંગણી કરી છે કે 5 દિવસની રજા જાહેર કરો જેથી કરીને કોરોનાની ત્રીજી લહેરના જે કેસીસ વધી રહ્યા છે તેની ચેઇનને તોડી શકાય, કોરોનાના કેસીસ વધતા અટકાવી શકાય. તદુપરાંત કોરોનાના કેસને કાબુમાં લેવા માટે કોંગ્રેસે સલાહ પણ આપી છે, 5 દિવસની રજા જાહેર કરવાની માંગણી કરી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં કોરોનાના કેસ 24,000 પાર પહોંચી ગયા છે ગત 24 કલાકની અંદર જ, અને હજુ પણ આગામી 1-2 અઠવાડિયામાં કોરોનાના કેસ વધે તેવું પણ લાગી રહ્યું છે. કે આ ત્રીજા વેવની જે ચેઇન છે એને તોડો, અને એને તોડવું હોય તો ગુજરાત સરકાર પાસે આજે તક છે. આવતીકાલે શનિવાર છે, પરમ દિવસે રવિવાર છે, 26મી તારીખે રાષ્ટ્રીય રજા છે. તો આવનારા 5 દિવસમાં 3 દિવસ એ રજાના દિવસો છે, તો એનો ઉપયોગ કરી અને 5 દિવસની રજાઓ જો કરી નાખવામાં આવે અને એનો કડકાઈથી અમલ કરવામાં આવે તો મને લાગે છે કે આ 5 દિવસનો ગાળો એ ગુજરાતમાં સ્પ્રેડને રોકવા માટેનું એક રૂપજાવની પરિસ્થિતિ પેદા કરવા માટે ખૂબ અસરકારક સાબિત થશે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 24,000થી વધુ કોરોનાના કેસ નોંધાયા છે. સૌથી વધુ કેસ અમદાવાદમાં નોંધાયા છે. અમદાવાદ શહેરના ડોમ ઉપર લોકોની લાંબી લાઈનો લાગેલી જોવા મળી રહી છે. તો શરદી ઉધરસ થતા લોકો ટેસ્ટ કરાવવા માટે ડોમ પર પહોંચી રહ્યા છે. ગત 24 કલાકની અંદર જ સૌથી વધુ કેસ અમદાવાદમાં નોંધાયા છે અને કોવિડ ટેસ્ટિંગ ડોમની સંખ્યા પણ વધી ગઈ છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 24,000 કેસ છે તે કોરોનાના નોંધાયા છે. સાથે જ 1,00,000થી વધારે કેસ છે તે ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં સૌથી વધારે છે તે કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે. લોકોને પણ ડર છે કે અત્યારે ઋતુ જે છે બેવડી ઋતુ છે અને તેના કારણે પણ શરદી ઉધરસ જેવી બીમારી છે તે થતી હોય છે. પરંતુ લોકોને ડર છે કે અત્યારે જે રીતે કોરોના છે તેમાં તેમને કદાચ કોરોનાના લક્ષણ તો નહીં હોય ને, એ માટે અત્યારે જે ડોમ છે ત્યાં લોકો ટેસ્ટિંગ કરાવવા આવી રહ્યા છે. અને આ ટેસ્ટિંગ કરાવવા પણ લાંબી કતારો છે તે ફરી એક વખત અમદાવાદ શહેરમાં જોવા મળી રહી છે. કેમેરામેન પંકજ સાથે વિગુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. વલસાડ જિલ્લામાં સંક્રમણમાં થઈ રહેલા વધારાને પગલે વધુ એક આરટીપીસીઆર ટેસ્ટિંગ લેબ શરૂ કરવામાં આવી છે. સૌપ્રથમ જિલ્લામાં એકમાત્ર વલસાડ સિવિલ હોસ્પિટલમાં જ આરટીપીસીઆર ટેસ્ટ લેબ હતી, જોકે ત્યારબાદ ધરમપુરમાં જિલ્લાની બીજી ટેસ્ટિંગ લેબ શરૂ કરવામાં આવી અને હવે ત્રીજી લહેર વાપીના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લેબ શરૂ કરવામાં આવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે આ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે જ એક આરટીપીસીઆર ટેસ્ટિંગની લેબ હતી, ત્યાર પછી ધરમપુર ખાતે આ વર્ષે આપવામાં આવી અને આજે વાપી સીએસસી ખાતે આરટીપીસીઆર લેબ ચાલુ કરવામાં આવી. આમાં રોજના 500 જેટલા સેમ્પલો એનાલાઇઝ થશે અને એના લીધે આ વિસ્તારના લોકોને સાથે સાથે સમગ્ર વલસાડ જિલ્લામાં લગભગ 1501 જેટલા ટેસ્ટિંગ થશે. પંચમહાલ જિલ્લામાં વધતા સંક્રમણને ધ્યાનમાં રાખીને વધુ એક આરટીપીસીઆર ટેસ્ટિંગ લેબ શરૂ કરવામાં આવી છે. હાલોલ ખાતે નવી ટેસ્ટિંગ લેબથી જિલ્લાના લોકોને મોટો ફાયદો થશે. કોરોનાની બીજી લહેરમાં ગોધરા ખાતે 2,000 આરટીપીસીઆર ટેસ્ટિંગની ક્ષમતાવાળી લેબોરેટરી શરૂ કરવામાં આવી હતી. ત્રીજી લહેરમાં કેસના વધારાને પહોંચી વળવા માટે હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લેબોરેટરી શરૂ કરવામાં આવી છે. આ લેબમાં ટ્રાયલ રન બાદ હવે ટેસ્ટિંગની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. અહીં દરરોજના 1,000 આરટીપીસીઆર સેમ્પલ ચકાસણીની સુવિધા ઉપલબ્ધ છે. આ સાથે હાલ સમાચારમાં રોકાઈશું એક બ્રેક માટે. વેલકમ બેક. હવે વાત કરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસનના 121 દિવસની અને જોઈએ કે 121 દિવસમાં તેમના નેતૃત્વમાં સરકારે કઈ કઈ સિદ્ધિઓ મેળવી છે. 13 સપ્ટેમ્બર 2021
શ્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી વિકાસ યાત્રામાં પોતાને સેવાનું નિમિત્ત માત્ર માનતા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. હું ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ ઈશ્વરને નામે સોગંદ લઉં છું કે જનહિતને જ શાસન નીતિ અને સહેજ સરળ અભિગમને જ કાર્યરીતિ બનાવીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકાસના નવા આયામો સર કરવા પરિશ્રમ યાત્રાનો પ્રારંભ કર્યો. મહામારીની મુશ્કેલીઓ વચ્ચે પ્રગતિના પંથમાં પડકારો ઘણા હતા, પરંતુ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન, ગુજરાતના નાગરિકોના પ્રચંડ પ્રેમ અને સાથીદારોના અથાગ પુરુષાર્થથી ગુજરાતે 121 દિવસમાં ઉન્નતિની નવી કેડી કંડારી છે. સુશાસન થકી જનસેવાના સંકલ્પની સિદ્ધિ માટે પરિશ્રમ આદર્યો છે. 121 દિવસ સુશાસનના, ગુણવત્તા સભર આરોગ્ય સેવાના. કોરોનામાં સૌની સુરક્ષા માટે સઘન રસીકરણ હાથ ધરાયું. અંદાજે 10 કરોડ જેટલા વેક્સિન ડોઝ અપાયા. નવા ઓક્સિજન પ્લાન્ટ્સનું નિર્માણ કર્યું. રસીકરણની શ્રેષ્ઠ કામગીરી બદલ ગુજરાતને ઇન્ડિયા ટુડેના એવોર્ડથી સન્માનિત કરાયું. અમદાવાદની યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટને કોરોના દરમિયાન કરેલી શ્રેષ્ઠ કામગીરી બદલ ધી ઇકોનોમિક ટાઇમ્સ હેલ્થ કેર એવોર્ડ મળ્યો. બિનચેપી રોગોના વિના મૂલ્ય નિદાન અને સારવાર માટે સમગ્ર રાજ્યમાં દર શુક્રવારે આરોગ્ય કેમ્પ યોજવાની શરૂઆત કરી. રાજ્યના 12 લાખ બાળકોને ન્યુમોનિયા તેમજ મગજના તાવ સામે રક્ષણ આપતી રસી વિનામૂલ્યે આપવામાં આવી. આરોગ્યને લગતી તમામ સેવાઓની જાણકારી લોકોને આંગળીના ટેરવે મળતી થાય તે માટે નવું ડેશબોર્ડ તેમજ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. 121 દિવસ સુશાસનના, લોકાભિમુખ વહીવટના. સુશાસન સપ્તાહની ઉજવણી દરમિયાન સમરસ ગ્રામ પંચાયતોને રૂપિયા 63 કરોડનું અનુદાન આપ્યું. જનહિતલક્ષી કાર્યોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરાયા. સેવા સેતુના 7મા તબક્કામાં 71 લાખથી વધુ અરજીઓનો નિકાલ કર્યો. 121 દિવસ સુશાસનના, સરળ મહેસૂલી સેવાઓના. જમીનને બિન ખેતીની મંજૂરી બાદ બાંધકામની સમય મર્યાદા દૂર કરાઈ. નિયત સેવાઓમાં એફિડેવિટને બદલે સેલ્ફ ડેક્લેરેશન માન્ય રાખવાનો નિર્ણય કરાયો. અન્ન વિતરણ સેવાઓને પારદર્શક બનાવતી માય રેશન મોબાઈલ એપ્લિકેશન શરૂ કરાઈ. કુટીર અને ગ્રામ ઉદ્યોગના લાભ ઓનલાઈન ઉપલબ્ધ કરાવતા ઈ કુટીર પોર્ટલનો પ્રારંભ કરાયો. સ્વાગત કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર સચિવાલય ખાતે જન સુવિધા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. સરકારની તમામ પ્રક્રિયાઓને પેપરલેસ બનાવવાના લક્ષ્ય સાથે ઈ સરકાર એપ્લિકેશન શરૂ કરવામાં આવી. ગુજરાતી માટે ગર્વની વાત એ છે કે સુશાસન સ્પર્ધાના કમ્પિટિટિવ રેન્કમાં ગુજરાતને સમગ્ર દેશમાં મળ્યું છે પ્રથમ સ્થાન. 121 દિવસ સુશાસનના, સૌને પોષણ સૌને આહારના. રાજ્યમાં 40 લાખથી વધુ બાળકો, સગર્ભા તેમજ ધાત્રી માતાઓને પોષણયુક્ત ટેક હોમ રાશન અપાઈ રહ્યું છે. 12 લાખથી વધુ કિશોરીઓના પોષણ તેમજ આરોગ્ય હેતુ સઘન અભિયાન હાથ ધરાયું છે. કોરોના કાળમાં કોઈ ભૂખ્યું ના રહે તે માટે 1 લાખ પરિવારોને અન્ન સુરક્ષા પૂરી પાડવામાં આવી. પોષણ સુધા યોજનાનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરતી મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી. 121 દિવસ સુશાસનના, વંચિતોના વિકાસના. દિવ્યાંગોને વારંવાર અગવડ ન પડે તે માટે તેમને મળતું પ્રમાણપત્ર તેમજ ST બસની મુસાફરીનો પાસ આજીવન માન્ય રાખવાનો નિર્ણય કરાયો. એટલું જ નહીં, તેમને શિષ્યવૃત્તિ આપવાથી માંડીને તેમના આરોગ્ય માટે વિશેષ કાર્યક્રમો યોજાયા. અનુસૂચિત જાતિ, વિકસતી જાતિ તેમજ આદિજાતિના અંદાજે 85 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને ગણવેશ જેવા લાભ અપાયા. 121 દિવસ સુશાસનના, મહિલાઓના સર્વાંગી ઉત્કર્ષના. મહિલાઓના સ્વાવલંબન માટે સ્વસહાય જૂથોને લોન આપવાની કાર્યવાહી શરૂ કરી અને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવાયા. અનાથ, નિરાધાર કે જાતીય શોષણનો ભોગ બનેલા બાળકો માટે ચિલ્ડ્રન હોમ શરૂ કરાયું. રાજ્યમાં ગંગા સ્વરૂપ બહેનો પણ પગભર બને તે હેતુ પ્રતિ માસ ₹1250ની આર્થિક સહાય આપવામાં આવે છે. 121 દિવસ સુશાસનના, સૌને સપનાના ઘરના. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવા આવાસોનું નિર્માણ, ફાળવણી અને મંજૂરી વેગવંતી બનાવી. અનુસૂચિત જાતિ, આદિજાતિ તેમજ વિચરતી વિમુક્ત જાતિના લોકોને પણ આવાસ યોજનાનો લાભ અપાયો. 121 દિવસ સુશાસનના, શિક્ષણ ક્ષેત્રે નવી સિદ્ધિઓના.
मिशन स्कूल ऑफ एक्सलेंस अभियान हेठळ 5 वर्षमां 20,000 શાળાઓને અપગ્રેડ કરવાનું આયોજન કરાયું। જરૂરિયાતમંદ તેજસ્વી વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ રૂપિયા 75 કરોડની સહાય આપવામાં આવી। યુવાનોમાં કૌશલ્ય વૃદ્ધિ માટે કૌશલ્યા સ્કિલ યુનિવર્સિટીની સ્થાપનાનો નિર્ણય કરાયો। સાયબર સિક્યોરિટી ક્ષેત્રે વિશેષ સંશોધન માટે દેશના સૌપ્રથમ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરાશે। 121 દિવસ સુશાસનના ગ્રામીણ ગુજરાતની કાયા પલટના આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આત્મનિર્ભર ગ્રામ યાત્રાના સફળ આયોજન થકી વિકાસ કાર્યોના વિક્રમો સર્જ્યા। 1000 કિલોમીટર જેટલા કાચા માર્ગોનું ડામરથી રીસર્ફેસિંગ કરાયું। આવકના દાખલા માટે હવે દર દર ભટકવું નહીં પડે। ઈ ગ્રામ વિશ્વ ગ્રામ કેન્દ્ર પરથી મળતા આવક પ્રમાણપત્રોની માન્યતા 1 વર્ષથી વધારીને 3 વર્ષ કરાઈ। 15મા નાણા પંચ અંતર્ગત જનસેવાના 40,000 જેટલા કાર્યો હાથ ધરાયા। ઘરઆંગણે રોજગાર મળે તે માટે લાખો માનવદિન રોજગારીનું નિર્માણ કરાયું। 121 દિવસ સુશાસનના ધરતીપુત્રોની ખુશહાલીના વડાપ્રધાનના પ્રાકૃતિક ખેતી અભિયાનની શુભ શરૂઆત ગુજરાતમાં થઈ ચૂકી છે। આપણો ડાંગ જિલ્લો 100% પ્રાકૃતિક ખેતી કરતો જિલ્લો જાહેર કરાયો। એટલું જ નહીં, પ્રાકૃતિક ખેતી માટે દેશની સૌપ્રથમ રાષ્ટ્રીય પરિષદનું આયોજન પણ ગુજરાતમાં થયું। અન્નદાતાને આર્થિક નુકસાન ન થાય એ માટે ટેકાના ભાવે ઐતિહાસિક ખરીદી કરવામાં આવી। અતિવૃષ્ટિ સમયે પ્રથમ તબક્કામાં રૂપિયા 546 કરોડ અને બીજા તબક્કામાં રૂપિયા 531 કરોડનું રાહત પેકેજ અપાયું। ખેડૂતો મબલખ પાક મેળવે એ માટે આશરે 1.40 લાખ ક્વિન્ટલ પ્રમાણિત બિયારણનું રાહત દરે વિતરણ કરાયું। પશુઓ માટે રસીકરણ તેમજ આરોગ્ય કેમ્પનું આયોજન થયું। 121 દિવસ સુશાસનના શહેરોના સ્માર્ટ વિકાસના 14 દિશામાં સમતોલ વિકાસ માટે નવી 18 ટીપી સ્કીમ મંજૂર કરાઈ। શહેરીજનોની સુવિધા વધારવા સુરત, રાજકોટ અને ગાંધીનગરમાં રૂપિયા 607 કરોડના 124 વિકાસ કાર્યો મંજૂર કરાયા। વાપીમાં રૂપિયા 588 કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજ, પરિવહન, આવાસ જેવા કાર્યો લોકહિતમાં સમર્પિત। 121 દિવસ સુશાસનના શ્રમ સામે રોજગારીના નોકરીદાતા અને યુવાનોને જોડતું અનુબંધમ પોર્ટલ તેમજ મોબાઈલ એપ શરૂ કરવામાં આવી। સરકારી ભરતીની વય મર્યાદામાં 1 વર્ષની છૂટ આપવામાં આવી। નવનિયુક્ત સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને નિમણૂક પત્રો એનાયત કરાયા। બાંધકામ શ્રમિકોને સ્માર્ટ કાર્ડ અપાયા। ઈ શ્રમ પોર્ટલ પર શ્રમિકોની નોંધણી માટે વિશેષ ઝુંબેશ શરૂ કરાઈ। રાજ્યના યુવા સાહસિકો સાથે મુખ્યમંત્રીશ્રીએ ફળદાયી સંવાદ કર્યો। 121 દિવસ સુશાસનના ઉદ્યોગો ક્ષેત્રે અવિરત પ્રગતિના વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની શૃંખલા અંતર્ગત દેશભરમાં અને અનેક દેશોમાં ગુજરાતના વિકાસની વાત પહોંચી। મૂડીરોકાણ માટે આમંત્રણો અપાયા અને ફળ સ્વરૂપે 135 જેટલા MOU થયા। ભાગીદારી પેઢીની નોંધણીને કાયદાનો આધાર આપવામાં આવ્યો। ઔદ્યોગિક વસાહતોમાં નવા પ્લોટ અને શેડ્સની ફાળવણી થઈ। આપણી ગતિ અને શક્તિનું પ્રમાણ એ છે કે લોજિસ્ટિક્સની કાર્યદક્ષતાને પ્રમાણિત કરતા ભારતના લીડ્સ ઇન્ડેક્સમાં ગુજરાત સમગ્ર દેશમાં સૌપ્રથમ। 121 દિવસ સુશાસનના પાણીના પાણીદાર આયોજનના 11 નગરપાલિકાઓમાં પીવાના પાણીને લગતા વિવિધ કામોને મંજૂરી અપાઈ। જૂથ પાણી પુરવઠાની નવી 5 યોજનાઓનું ખાતમુહૂર્ત કરાયું। ચોમાસાના વિલંબને કારણે ઉત્તર ગુજરાતમાં ખરીફ પાક સામે ઊભું થયેલું જોખમ ટાળવા સમયસર પાણી ઉપલબ્ધ કરાવીને પાક બચાવી લેવાયા। નલ સે જલ યોજનાના અમલીકરણમાં પણ આપણી ગતિ છે તેજ। આ અંતર્ગત 100% નલ સે જલ મેળવનાર રાજ્યોનો 6ઠો જિલ્લો બન્યો વડોદરા। જળની જરૂરિયાત અને નદીની પવિત્રતા પ્રત્યે જનજાગૃતિ કેળવવા રાજ્યભરમાં નદી ઉત્સવનું આયોજન કરાયું। 121 દિવસ સુશાસનના વિકાસના ધોરી માર્ગ સમા માર્ગ નિર્માણના વરસાદને કારણે નુકસાન પામેલા રાજ્યના તમામ માર્ગોની તાત્કાલિક ધોરણે મરામત કરાઈ। દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વચ્ચેનું અંતર ઘટાડતો તારાપુર વાસદ નવો 6-લેન માર્ગ ખુલ્લો મુકાયો। સરખેજ ગાંધીનગર ચિલોડા નેશનલ હાઈવે પર વધુ એક ફ્લાયઓવર ખુલ્લો મુકાયો। ગોતાથી સાયન્સ સિટી સુધીના એલિવેટેડ કોરિડોરનું લોકાર્પણ કરાયું। રેલવે ફાટકો દૂર કરવા 30 નવા બ્રિજના કાર્યો મંજૂર કરવામાં આવ્યા। 121 દિવસ સુશાસનના સુદૃઢ પરિવહન સેવાના સફર સરળ અને મુસાફરી મેમોરેબલ બને એ માટે નવા 13 બસ સ્ટેશનોના નિર્માણનો પ્રારંભ કરવામાં આવ્યો।
ગુજરાતના નાના નગરોને પણ પરસ્પર હવે હવાઈ માર્ગે જોડવાનો ઐતિહાસિક નિર્ણય કરાયો. 121 દિવસ સુશાસનના, ઉર્જામય ગુજરાતના. ગરીબોના ઝૂંપડા પણ ઝળહળે એવા અભિગમ સાથે ઝૂંપડાઓમાં વીજ જોડાણ અપાયા. કિસાનો માટે 10,000 કુવાઓ પર કૃષિ વિષયક વીજ જોડાણ અપાયા. દ્વારકાના વાડીનાર ખાતે ન્યારા ઉર્જા પેટ્રોકેમિકલ્સ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરાયો. પેટ્રોલ અને ડીઝલમાં પ્રતિ લીટર ₹7 ઘટાડો કરાયો. જ એવિએશન ટર્બાઇન ફ્યુઅલ પર વેટમાં ઘટાડો કરીને 5% કરાયો. 121 દિવસ સુશાસનના, શાંતિ અને સલામતીના. સુરક્ષા સર્વોપરી. ગૃહ વિભાગની ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. ગુજરાતમાં નાર્કો રિવોર્ડ પોલિસીનો અમલ શરૂ કરાયો. સાથોસાથ નશાયુક્ત પદાર્થોના 141 કેસ દર્જ કરી 232 આરોપીઓને ઝડપી લેવાયા. અકસ્માતો નિવારવા ઇન્ટરસેપ્ટર અને હાઈવે પેટ્રોલ વાહનોથી પોલીસ તંત્રને સુસજ્જ બનાવાયું. સાયબર ક્રાઇમ સામે જનજાગૃતિ ફેલાવવા સાયબર સેફ મિશન લોન્ચ કરવામાં આવ્યું. 121 દિવસ સુશાસનના, આપત્તિઓમાં ત્વરિત સહાયના. પડકારોને પોંખીને વિકાસ યાત્રા અવિરત આગળ ધપાવવી એ ગુજરાતનો સ્વભાવ છે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી તરીકે પદગ્રહણ કર્યાના પ્રથમ દિવસે સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિનો પડકાર આવ્યો. ભૂપેન્દ્રભાઈ પટેલ અસરગ્રસ્તોની આફત ટાળવા તાબડતોબ પહોંચ્યા અને સરકારે તાત્કાલિક રાહત અને સહાય આપી, તેમજ સહાયમાં વધારો પણ કર્યો. પ્રતિકૂળતાઓ વચ્ચે પ્રગતિ અને આફતો વચ્ચે ઉન્નતિ ગુજરાતનો મિજાજ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૌના સાથ, સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસથી સૌના વિકાસ માટે પરિશ્રમ આદર્યો છે. કોરોનાની આ મહામારીના સમયમાં આપણે વધુ સતર્ક અને સાવચેત રહેવાની જરૂર છે. આપણી અને આપણા પરિવારની સુરક્ષા પણ જાળવવાની છે અને વિકાસ યાત્રાને આગળ પણ ધપાવવાની છે. આવો આપણે સૌ જનહિતની આ પરિશ્રમ યાત્રામાં આપણું યોગદાન આપીએ અને આપણા ગુજરાતને સફળતાના નવા શિખરે લઈ જઈએ. દિવસ સુશાસનના, જનસેવાની, પરિશ્રમ યાત્રાના. એક વકીલ સહિત બે લોકોની કરી ધરપકડ.